श्रीजी महाराज ना वक्त नी अंदर बनो ने कि ओलो नाळियेर वाला बधाए गुरु पूनमे नाळियेर लई जाय ने तो महाराज माटे एक जणो नाळियेर ली आव्यो पैसा नुं नाळियेर अने एमां पाणी ने कोपरू ने अंदर कातली ने ऊपर छोतरा ज हता खाली क्या भगवान क्या जोवाना छे एवं समझी ने कपट राखी अने नाळियेर लईने लाइन में आवतो तो महाराज नी पाए तो पूनमे ढगलो थयेलो नाळियेर नो बधा मूकी मूकी ने हालता थाय दर्शन करी करीने पण आ आव्याने तो महाराज एक बाजू हाथ पकड़े बीजी बाजू नाळियेर पकड़ियो बे ने पकड़ी लीधा अने महाराज आम खकड़ायुं खकड़ायुं एटले एने विचार करो कि महाराज सीजी महाराज के भगत नाळियेर जोरदार ली आव्या छो तमे के आ नाळियेर गोतता तमारे केटलो टाइम थयो के आखा गाम में बधी दुकानो फर्यो पण छेल्ले एक दुकाने मने हाथ में आव्या एक नाळियेर एने त्यां एक ज पड्युं हतुं अने दुकान तो एने वर्षोथी बंद कर दीधेली एक पैसानुं नाळियेर लाव्यो छुं श्रीजी महाराज के अमार तो शास्त्र में लिख्यु छे के भगवान ने संत ने जे कंई अर्पण करे एनु अनंत गणु करीने अमारे आपू पण हजार गणु तो आपू के नहीं एटले तू एक नाळियेर माटे आटली बधी दुकानो फर्यो तो मारे आवा हजार नाळियेर तने आपवाना छे तो मारे केटली दुकान फरवी पड़े एटले ओलो समजी गयो के मारो भगवान तो आपणे एम जाणी छे के भगवान जाणता नथी पण भगवान बधुं जाणे छे एटला माटे आपणे नक्की करवानुं के भगवाननी पासे कदी पण कपट नहीं करवानुं घणी वखत घणा बधा बहु आम आम खानदानी बतावे के आपणे खोटुं नथी बोलता के आपणे पूजा नथी करता ते कंई हारुं नथी कंई खोटुं नथी बोलता ने पूजा नथी करता ए कंई गुणियल गुण नथी तमारो पण नथी करता एटले हवे करवानी शरूआत करवी छे तमारो आध्यात्मिक गुण कहेवाय पण के ना आपणे तो खोटुं नथी बोलता एटले खोटुं नथी बोलता पण खोटुं तो थाय ज छे बोलता नथी पण थाय तो छे कि मनुष्य तरीकेनी आपणी फरज छे के आपणे पूजा कर्या वगर पाणी पीवाय नहीं पूजा कर्या वगर आपणे अन्न लेवाय नहीं पूजा कर्या वगर बहार जवाय नहीं के पूजा पहली पछी बीजी बधी वात स्वामी बापा घणी वखत कहे कि जो तमे पूजा में काप मूको तमे कपाई जशो आपणे बधे पूजा में काप मूकी मोड़ा उठ्या होय तो दाढ़ी में काप नहीं नावा में काप नहीं कपड़ा पहेरवा में काप नहीं चा पाणी नास्ता में काप नहीं पूजा में काप कि काल कर लेशुं एटले आपणे समजवानुं छे कि जो आपणे आमां काप मूकशुं तो आपणे कपाई जवाना छे एटले महत्वनी वात छे एटले ए प्रमाणे जो आपणा जीवननी अंदर नक्की करीए तो थाय त्यार पछी ए चौथो भाग आवे चौथी बात आवे छे के मारो भरोसो भगवान आ बहु महत्वनी वात समजावे छे कि जो भगवान नो भरोसो तमने होय ने एटले विश्वास के ओला देवानंद स्वामी लख्यु छे ने के जन्मो तेने जीवाडवानो अने उपाय शोधो सुदजो ने के हाड मासना हैया मदे के देवे सर जा दूध जो ने धीरज धरने तुरे अधीरा के जन्मो तेने जीवाड़वानो उपाय शोध्यो शुद्ध धोने भगवान ऊपर भरोसा राखो ने मोठी दाणा आपणे खेतर में नाखी आवी छी तो आपणे क्यां कंई करवा जोईए नाख्या एटलुं ज आपणुं कर्म पछी ने बहार काढवा मोटू थाय मोटू थया पछी डूंडी आवे एमां घऊंना दाणा बेसे अने घऊंना दाणानी अंदर मीठास आवे એ પણ બધું ભગવાન મૂકે છે આપણે મૂકતા નથી હવે એની ઉપર આપણને ભરોસો નથી કે ના ના મંદિર જોઈએ કોનું હારું થયું ધર્માદો કર્યો કોને હારું થયું પૂજા કરે કોનું હારું થયું આપણે ભરોસો મૂકતા નથી એની ઉપર જ મૂકો વિશ્વાસ તો એની ઉપર જો ભરોસો મૂકશું તો કામ થશે હવે આપણે બધા દાળ શાક બધું બનાવીએ છીએ એમાં તેલનો વઘાર ન હોય તો દાળ શાક કેવા થાય આપણે વિચાર કરીએ તો આપણને ખબર પડે કે બાફેલું જ આપવામાં આવે તો એમ લાગે કે હા હોસ્પિટલનું ખાવાનું આપ્યું એમ થાય પણ તેલનો વઘાર હોય ચટકદાર અંદર લાલ મરચાંનો રંગ આમ ઉપર તરતો હોય અને ઉપર ધાણાને મેં બધું લવિંગ તરતા હોય તો આપણને એમ લાગે કે એની મજા જુદી પણ તેલ બનાવ્યું કોણે એ વિચાર કરવાનો આમાંથી કોઈ તેલનો વેપારી હોય તો એ એમ કે ના ના તેલ તો હું વેચું છું પણ એ ક્યાંથી લાવ્યો હતું એ બનાવ્યું કોણે તેલ દાખલા કે મકાઈનું તેલ હોય કે મગફળીનું તેલ હોય કે પછી જેને કહેવાય કે તલનું તેલ હોય રાયડાનું તેલ હોય સરસનું તેલ હોય જે કંઈ તેલ આપણે વેચીએ છીએ ખાઈએ છીએ એ બધું તેલ બનાવ્યું કોણે તો કે ભગવાને બનાવ્યું છે તો એની ઉપર ભરોસો નથી જે દાળ શાક આટલા મીઠા મીઠા બનાવીને સમોસા તળીએ કચોરી તળીએ પૂરી તળીએ મઠિયા તળીએ ચોળાફળી તળીએ ફાફડી તળીએ પાપડ તળીએ બધું તળીએ છીએ શેને લીધે તળાય છે અને એમાં મીઠાશ આવે છે તળ્યા વગરનો કાચો પાપડ આપે કેવો લાગે તળ્યા વગરની પાપડી આપે તળ્યા વગરના એમના વાળીને સમોસા આપે લો તમારે ખાવાના છે હવે ક્રિયા તો માત્ર એટલી જ બાકી તળવાની જ છે પણ એ તેલ વગર ન હોય તેલ ન હોય તો તેલ આપ્યું કોણે તો કે ભગવાને આપ્યું છે એનો જ ભરોસો આપણને નથી અને આપણે એમના બીજી રહીએ છીએ નથી ઘણી વખત સંતો વાત કરે ને એક ભગત છે ને એ આમ ભજન ગાતા હતા તાનપુરો લઈને અને ભજન ગાતા હતા ને ગાતા હતા શું કે મને તારો એક ભરોસો ભારી આવું એક ભજન ગાતા હતા તાનપુરો લઈને ભજન ગાય ને શબ્દ કેટલો સારો છે તારો ભરોસો ભારી
हे प्रभु हे द्वारकाधीश मने तारो भरोसो छे, हूँ तारा भरोसे बैठो छु। नहीं घनी वक्त आम गामडा में कहे ने कि हूँ तारा विश्वासे बैठो छु, तू के एम करीश एम भगवान ने भरोसे भजन गातो तो पण चालू भजन उभो थयो। उभो थईने पांच मिनिट में बहार जईने पाछो आयो એટલે બધાએ પૂછ્યું કે ભગત કેમ તમે બહાર જઈને પાછા આવ્યા, તો જોયો તાળું માર્યું છે કે નહીં કે? તો હમણાં તો ભજન ગાતો હતો કે ભગવાન તારો ભરોસો મને ભારી, પણ તાળા જોવા માટે ભાગવાનું થાય, ચરિતાર્થ જીવનની અંદર દાણા થાય ને, તો જો આજે શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જુઓ, કોઈ દિવસ એમણે અમારા જીવનની અંદર ક્યારે પોતા ઉપર પોતે માથે લઈને ફરતા જ નથી. એક વખત શાસ્ત્રીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજે પૂછેલું કે સ્વામી તમે આટલી બધી પ્રવૃત્તિ કરો છો અને બે જ મિનિટની અંદર કેમ ઘસઘસાટ ઊંઘી જાઓ છો, તમે કેવી રીતે રહો છો? ત્યારે શાસ્ત્રીજી મહારાજ એવું કીધું કે નાનદા, એ તારા માથે આવશે ને ત્યારે તને ખબર પડશે. સ્વામીને તો એ વખતે બહુ નાની ઉંમર હતી અને એ વખતે શાસ્ત્રી મહારાજની સેવામાં હતા, ત્યારે એ વખતે શાસ્ત્રીજી મહારાજ આવું બોલેલા, પણ અત્યારે વર્તમાન કાલે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણને દેખાય છે, એની એ જ સ્વરૂપ છે, એમાં કોઈ ભેદ નથી. પણ એ પ્રમુખ સ્વામી મહારાજ તમે આટલો બડો મોટો સંસ્થાનો વ્યવહાર કરે છે પણ કોઈ પ્રવૃત્તિમાં બંધાતા નથી. અમદાવાદની અંદર બાપા ગયે વર્ષે બિરાજમાન હતા અને તે વખતે ત્યાં આગળ સ્વામી બીમાર હતા અને એક સંત અંદર આવ્યા, જમવાનો ટાઈમ થોડી તૈયારી છે, અને અંદર આવીને કે સ્વામી તમે બીમાર પડ્યા તો આરામ કરવો જોઈએ કે અહીંયા? હવે આ સ્વામી કે એવા પલંગમાં લાંબા થઈને હોય એટલે આરામ કહેવાય? માંદા માણસો કદાચ બેસીને આરામ કરે, વાંચીને આરામ કરે, પણ એ આરામ જ ગણાય એમ. એટલે ઓલા સંત કે સ્વામી પણ આરામ એટલે શું એમ કે? તમે બેહો ને મિટિંગો કરો ને બધાને ભેગા કરો ને ચર્ચા કરો ને બે કલાક ત્રણ કલાક બે રહેવું પડે ને એમાં બધું કેટલું ટેન્શન ને મગજ ઉપર બધું જવાબદારી નો બધું આ ટેન્શન આવે ને. જોજો આ પ્રશ્ન નાખે છે ઓલા સંત. ત્યારે તે વખતે સ્વામી શું બોલ્યા કે સ્વામી કે આ બાજુ ટીપોઈ ઉપર રૂમાલ પડ્યો હતો, એ રૂમાલ હાથમાં આ બાજુ આ હાથે પકડ્યો, આ પકડીને આ હાથમાં આપ્યો, આ બાજુ મૂકી દીધો. સ્વામી કે અમે તો કોઈ પ્રવૃત્તિનો ભાર માથે રાખતા નથી, આ રૂમાલ અહીંથી લીધો ને અહીં મૂક્યો એમાં આ પ્રવૃત્તિ કરીને આ મૂકી પતી ગયું. ત્યારે એને અખંડ ભગવાનનો ભરોસો છે. યોગી બાપા બોલેલા ને કે અમારે યમુનાના કિનારે મંદિર કરવું છે, આમ દ્રઢ સંકલ્પ છે. હવે 35 વર્ષ પહેલા યોગી બાપા બોલ્યા અને બધાને વિશ્વાસ માનજો ને, આપણે મન હલી જાયો. કેટલા કેટલા કાગળો લખ્યા, કેટલા કેટલા પ્રયત્નો કર્યા અને કેટલા કેટલા તો યોગી બાપાએ પ્રસાદના ટોપલા પડીકા મોકલાવે છે. 11 તો ગવર્નર બદલાઈ ગયા. હવે એ બદલાઈ ગયા ને એને હારતોરા કેટલાય કર્યા હશે, બધું કરવા છતાં પણ બધાના મનમાં એમ થાય દિલ્હીમાં નહીં થાય, કારણ કે બીજે બધે કરવું હેલું પણ દિલ્હીમાં કરવું મુશ્કેલ, ઘણી બધી જમીનો જોવા છતાં પણ અનુકૂળ ન પડે. પણ યોગી બાપા બોલ્યા હતા ને પ્રમુખ સ્વામી મહારાજને અહીં નહીં અહીં સુધી ભરોસો હતો કે યોગી બાપા બોલ્યા છે 110% થવાનો. અને યોગી બાપાના સંકલ્પે પ્રમુખ સ્વામી મહારાજે પહેલું મંદિર કર્યું પછી અક્ષરધામ. અક્ષરધામનો સંકલ્પ યોગી બાપાનો નહોતો, એ પ્રમુખ સ્વામી મહારાજનો છે. મંદિર કરવાનો સંકલ્પ જમુનાના કિનારા ઉપર યોગી બાપાનો હતો. એટલે સ્વામી વિચાર કરો કે પહેલો સંકલ્પ યોગી બાપાનો પૂરો કરીએ. હવે જયારે દિલ્હીમાં જમીન લેવાની ને તે વખતે જમીનના કામની અંદર જે સંતો ઇન્વોલ્વ હતા એ બધા સંતોને ખબર હતી કે અક્ષરધામ માટે જ જમીન લેવાય છે. અક્ષરધામના પ્લાનિંગ થઈ ગયેલા, મોડલ બની ગયેલા અને નકશા થઈ ગયેલા અને કેટલા ઘનફૂટ પથ્થર વપરાશે, કયો વાપરો, બધું નક્કી થઈ ગયેલું જમીન લીધા પહેલા. હવે સંતોને બધાની મિટિંગ સ્વામી કરીને, સ્વામી કે આપણે યોગી બાપાનો સંકલ્પ તો મંદિર કરવાનો હતો અને આપણે મંદિરનું ખાતમુહૂર્ત કાલ કરવું છે. એટલે પણ અક્ષરધામનું ખાતમુહૂર્ત કર્યું તો મંદિરનું, અરે મંદિરનું ખાતમુહૂર્ત કર્યું 9 મહિનામાં ઇટાલિયન માર્બલનું મંદિર ઉભું કરી દીધું અને પ્રતિષ્ઠા કરી દીધી, ત્યારે આપણને લાગે કે એને ભગવાનનો ભરોસો છે. અને આપણે તો ઉતામ જાહેરાત થતી હોય ને આમ ઘણી વખત સમયો હોય, ઉત્સવ હોય, પૂનમ હોય, તો આમ જમવાની ઉતાવળ કરી ભાગ્ય હોય કે મારું થઈ રહેશે તો આમ છેલ્લા બેઠા હોય તો ગમે એમ કરીને ઘૂસ મારીને આગળવી જઈએ કે જતા રહી વહેલા, તો વહેલી થાળી પીરસી જાય. ભગવાનના મંદિરમાં આવ્યા છે, ભગવાન રાજા ધીરાજ બેઠા છે, અનંત કોટી બ્રહ્માંડને કદી ભૂખ્યા ઉઠાડતા નથી, એ આપણને ભૂખ્યા કાઢશે નહીં કાઢે. અહીં તો આપણે ઘરે આપણું બધું આપણું ચાય, આપણું ઘર નહીં આપણું ઘર, પણ ભગવાન ઉપર આપણને ભરોસો રહેતો નથી. થઈ રહેશેની લાલસાની અંદર આપણે રખડતા હોઈને આટા દઈએ છીએ. એટલા માટે આપણે નક્કી કરવાનું કે જીવનની અંદર કોઈ પણ ક્રિયા કરીને એ ક્રિયાની અંદર ભગવાનનો ભરોસો રાખવાનો. આ પ્રકારે ભગવાન રામચંદ્રજી શબરીને 9 પ્રકારની ભક્તિની વાત કરે છે. હવે આપણે એમ લાગે કે 9 પ્રકારની ભક્તિને ફરી વખત પુનરાવર્તન કરીએ યાદ રહે એટલા માટે જેને સમરી કહેવાય. તો કે છે કે પહેલી ભક્તિ મારા સંતનો સંગ, બીજી ભક્તિ કે છે કે મારી કથા ને પ્રસંગમાં પ્રેમ, ત્રીજી ભક્તિ એમ કે છે કે માન રહિત બનીને ગુરુના ચરણની સેવા, ચોથી ભક્તિ એવું કહેવાય છે કે કપટ છોડીને મારા ગુણોનું ગાન, પાંચમી ભક્તિ કે છે કે મારા મંત્રનો જાપ અને મારામાં દ્રઢ વિશ્વાસ, છઠ્ઠી ભક્તિ એવું કહેવાય છે કે સંયમ, ઇન્દ્રિયો ઉપર સંયમ,
અને ધર્મનું આચરણ કરવું. સાતમી ભક્તિ એમ કહે છે કે સમગ્ર જગતને રામમય જોવું અને મારા કરતા પણ મારા સંતોને અધિક જાણવા. અને આઠમી ભક્તિ કહે છે કે કાયમ માટે સદાય સંતોષી બનવું, સ્વપ્નમાં પણ કોઈ દિવસ ક્યારે પણ કોઈના દોષ ન જોવા. અને નવમી ભક્તિ કહે છે કે સરળતા, કપટ રહિત મારો ભરોસો અને હર્ષ શોક ન કરવો. આ છેલ્લી વાત આપણને કહે છે કે જીવનની અંદર પળે પળે આપણા જીવનમાં હર્ષ શોકની નદીઓ આવે, કારણ કે કંઈક આપણી ઈચ્છા પૂર્ણ થાય ત્યારે હરખની અંદર આપણે આવી જઈએ, અને જયારે ઈચ્છા પૂર્ણ ના થાય ત્યારે આપણને શોક વ્યાપતો હોય છે. તો હર્ષ શોકની અંદર પણ લેવાવું નહીં, એ ભક્તિ છે. કારણ કે ઘણી વખત શું આપણે ડિપ્રેસ બની જઈએ, તો કે પરીક્ષા આપી નપાસ થયા તો કાંઈ વાંધો નહીં, એક વખત બીજી મહેનત કરશું, પણ ડિપ્રેસ ન થવું, શોક ન રાખો, મહેનત કરવી. અને કદાચ આપણે બહુ સારા ટકા આવી જાય તો ફૂલાઈ ન જવું, એ પણ ના વિચાર કરવું. ધંધો હારો કરતા બહુ પૈસા આવી જાય તો ફૂલાઈ ન જવું. ગર્ભ શ્રીમંત બનવાનો તો એ પ્રયત્ન કરો, છે જ નહીં કાંઈ, અને છે તો આપણે સાંજે શેર અનાજ સિવાય બીજું કાંઈ ખાઈ હકાતું નથી. ગુણાતીતાનંદ સ્વામી કીધું ને કે બહુ પૈસાદાર હોનાની ઘડી ખાય, ગરીબ માણસ છાસ નહીં બનાવે તો પૈસાદાર, વળી દહીં નહીં બનાવે. ગરીબ માણસ બાજરાનો લોટ અંદર ડોળી નાખે તો અલગ પૈસાદાર ચણાનો લોટ નાખે, પણ બાકી બીજો કોઈ ડિફરન્સ નહીં. કઢી ખાવી હોય તો હોનાની ન ખવાય, એમ સ્વામી કહે છે ને કે બહુ પૈસાની સંપત્તિ મળે ત્યારે એનો હરખ ન કરવો અને જાય ત્યારે શોક ન કરવો. ભગવાન ઈચ્છા હતી ત્યાં સુધી આપણું નહોતું, ત્યારે જેનું હતું ગયું, એની ચિંતા ન કરવી, એ પણ એક ભક્તિ છે. તો હવે આ બધી નવ પ્રકારની ભક્તિ આવે કેવી રીતે? આપણે તો મહિનેથી કથા સાંભળીએ છીએ, આજે 30 દિવસ પૂરા થશે. તો એનો મૂળ સાર પહેલી ભક્તિ બતાવે છે કે મારા સંતનો સંગ વડે કરીને જ આપણને આ બધી ભક્તિ મળશે. આપણે બધે આ તમે થ્રુ આઉટ ઘણા બધા પ્રસંગો આમ જેને કે સરળ ભાષામાં સમજાઈ જાય એવી રીતે આપણે અહીંયા રજૂઆત કરી છે. તો એ સરળ ભાષામાં સમજાયેલા રજૂઆત કરેલા પ્રસંગો ઉપરથી આપણે નક્કી કરવાનું કે આ બધી જ ભક્તિ માન અપમાન ન લાગે, તિરસ્કાર ન લાગે, હર્ષ શોક ન આવે, ભગવાનનો ભરોસો રહે, પછી ગુરુના ચરણારવિંદની સેવા કરવાનું મન થાય, અને જેને કહેવાય ને કે મારા મંત્રની અંદર આપણને વિશ્વાસ આવે, સંત ભગવાન કરતા ભગવાનના સંત અધિક છે, એ બધી જ જે વાત છે એ સંતના સંગમાં આવ્યા પછી જ આપણને આવશે, બાકી નહીં આવે. જગતની અંદર તમે ગમે ત્યાં જશો તો જગતનો વ્યવહારનું જ્ઞાન તમને મળશે, પણ આધ્યાત્મિક જ્ઞાન તો સંતના સંગ વગર નહીં મળે. આજે લક્ષાવધિ હરિભક્તો અને લક્ષાવધિ સંતો હરિભક્તો બધાને પ્રમુખ સ્વામીજી મહારાજ જેવા પરમ એકાંતિક સંતના યોગની અંદર કેવા જબરજસ્ત ગુણ પ્રાપ્ત થયેલા હોય છે. આપણે આમ અમેરિકાના પ્રસંગો હવે આવતીકાલથી આપણે સાંભળીશું એટલે આપણને ખ્યાલ આવશે કે ત્યાંના રહેનારા હરિભક્તો પરદેશની અંદર રહેવા છતાં અને લપસણી જગ્યા, લપસણી એટલે મહા ભયંકર, આપણે તો અહીંયા હજી કંઈક સારું છે પણ ત્યાં તો મહાભયંકર લપસણી જગ્યા, એમાં પણ પોતાની દ્રષ્ટિને સંયમમાં રાખે, પોતાની જીભને સંયમમાં રાખે, પોતાના કાનને સંયમમાં રાખે અને સંપૂર્ણ પોતે શરીરથી સંયમમાં રહે. 12 મહિનાના, 2 વર્ષના, 5-5 વર્ષના, 10-10 વર્ષના ધારણા પારણા કરી શકે એવા પણ ત્યાં હરિભક્તો પડ્યા છે, અને એવી રીતે સંયમમાં રહે છે. જેના ઘરની અંદર, ઘણાના ઘરમાં ટીવી નથી, જેને જોઈએ તો આપણે કદી કોઈ દિવસ જોયું નથી, આવી રીતે રહેનારા પડ્યા છે. એનું કારણ કે સંતનો સંગ. મહારાજે વચનામૃતમાં લખ્યું ને કે જે વ્યક્તિ મનન દ્વારે પણ બ્રહ્મનો સંગ કરે છે એમાં બ્રહ્મના ગુણ આવે છે. પ્રમુખ સ્વામી મહારાજ તો 4 વર્ષે અમેરિકા ગયા, અને આપણે તો વર્ષમાં 4 વખત ભરૂચમાં આપણને અહીંયા ધાડેશ્વર દર્શન આપવા આવે, કદાચ અમૃતવાણીનો લાભ મળે. ત્યારે એ હરિભક્તો તો 4-4 વર્ષે બાપાના દર્શનને પામે, અને તે પાછા પોતાના સેન્ટરમાં તો નહીં, એનું મુખ્ય સેન્ટર નક્કી કર્યું ત્યાં જવાનું, લાઇનમાં આવે અને દૂરથી દર્શન થઈ ગયા અમૃતવાણીનો લાભ મળ્યો, બાકી બીજું કાંઈ નહીં. પણ છતાંય ત્યાં રહેનારા હરિભક્તોના અંતરની અંદર આ સત્સંગનો વિકાસ થાય છે. એનું કારણ એક જ કે સંતના સંગ વડે કરીને, અને પછી ત્યાં રહીને કેવી ભક્તિ કરે છે. તો જેને કહે ને કે કદી પણ નાયા ધોયા વિના આવી કડકડતી ઠંડીમાં પણ પૂજાપાઠ કર્યા વગર કદી પાણી પીતા નથી, નિર્જલા ઉપવાસ કરે અને પાછું નોકરી કરીને આવે તો પણ મંદિરની અંદર એટલી બધી સેવા કરે કે મોટા મોટા ઓફિસરો અને જેને કહેવાય ને કે મોટી મોટી ડિગ્રીઓ વાળા પણ લોકો ત્યાં મંદિરમાં આવીને કચરું પોતું કરે, સાફસૂફી કરે, વાસણ ઉડકે, બુટ ચંપલની સેવામાં ગોઠવાઈ જાય, બુક સ્ટોલમાં ગોઠવાય, પછી સાયોનામાં ગોઠવાય, જ્યાં કે ત્યાં એ સેવામાં લાગી જાય, નિર્માનીપણે આ લોકો સેવા કરે, ત્યારે આપણને એમ લાગે કે ભગવાન વસ્ત્ર જ માત્ર નથી, બાકી ગુણે કરીને તો બરાબર એ સંતના રંગે રંગાયેલો આખો સત્સંગનો, અમેરિકાનો સત્સંગ છે. ત્યારે આપણે આપણને ખ્યાલ આવે કે સંતના સંગથી આ બધી જ નવ પ્રકારની ભક્તિ આપણને
પ્રાપ્ત થતી હોય છે એ સંત પાછા એ ભક્તિવાળા સંત આપણને મળ્યા છે. સાંગોપાંગ હરિકૃષ્ણ મહારાજની વિશે પ્રમુખ સ્વામીજી મહારાજની આવી બેહદ ભક્તિ છે, જેને કહેવાય ને કે વિશ્વની અંદર આવા કોઈ ધર્મગુરુના જીવનમાં સ્વામી બાપાના જીવનમાં પડી છે એવી ભક્તિ જોવા નહીં મળે. એવી નિર્દોષ ભક્તિ, દિવ્ય ભક્તિ, પ્રેમ લક્ષણા ભક્તિ, અંતરની સાચી ભક્તિ એ સ્વામીજીના જીવનમાં છે. તો એવા સંતની આપણને પ્રાપ્તિ થઈ છે તો એના યોગે કરીને આપણા જીવનની અંદર નવ પ્રકારની ભક્તિ આપણને પ્રાપ્ત થાય છે. તો અહીંયા આગળ રામચંદ્ર ભગવાન શબરીને કહે છે કે શબરી, આમાં તો આ નવ માંથી કોઈ પણ એક ભક્તિ જો જીવનની અંદર વ્યક્તિ લાવે ને તો પણ તે ભગવાનના ધામનો અધિકારી બને છે. ત્યારે તારામાં તો નવે નવ પ્રકારની ભક્તિ છે, એટલે તારું ચરિત્ર સાંભળશે એનું પણ ભગવાન કલ્યાણ કરશે એવી વાત શબરીને ત્યાં આગળ ભગવાન રામચંદ્રજી બતાવે છે. અને ત્યાર પછી શબરીને આશીર્વાદ આપી અને ભગવાન કહે છે કે હવે અમારે તો આગળ જવું છે. ત્યારે તે વખતે શબરી પોતે આમ આંગળી ચીંધીને ભગવાન રામને કહે છે કે અહીંથી આગળ પંપા સરોવરથી આગળ જાઓ, ત્યાં સુગ્રીવને વાલી નામના બે છે, તમને ત્યાં મળશે અને તમને સીતાના સંશોધનની અંદર મદદ કરશે એ પ્રકારની વાત શબરી ત્યાં બતાવે છે. અને શબરી આ આશ્રમમાં રહે છે અને ભગવાન રામચંદ્રજી શબરીનો આશ્રમ છોડી, ઝૂંપડી છોડી અને પછી પંપા સરોવરના કિનારેથી આગળ જઈ રહ્યા છે. અને આ બાજુ શબરી પોતે પોતાના દેહનો ત્યાગ કરી ભગવાનના પરમ પદના અધિકારી બની ભગવાનના ધામને વિશે બેસી ગયા. અને વિશ્વની અંદર એ શબરી આજે 21 લાખ વર્ષ પહેલા જન્મી, છતાં પણ એક જ્ઞાતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો એ ભીલ હતી, પણ વિશ્વમાં અચળ બની ગઈ. કારણ કે છે ને કે ભગવાનની ભક્તિ કરનારો ભક્ત જ એ અચળ બને છે, બાકી દુનિયામાં કોઈ એને પૂછતું નથી. એટલા માટે આવું પાવનકારી જે શબરીને નવ પ્રકારની ભક્તિ બતાવતું ચરિત્ર આખ્યાન રામચરિત માનસના આધારે આપણે અહીંયા 1 મહિના સુધી આપણે કથાનો લાભ લીધો. એ દરમિયાન આપ બધાએ ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને સમયસર આવવાનો પ્રયત્ન કરીને લાભ લીધો છે, તે બદલ તમને બધાને ખૂબ ધન્યવાદ છે. અને આવીને આવી રીતે આપણો કાયમ માટેનો ક્રમ ચાલુ રહે અને ભગવાનની કથા સાંભળતા રહીએ અને એમાંથી જ આપણને કંઈક ધીમે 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 એ શબ્દ પડતા આપણા જીવનની અંદર પણ આપણને કંઈક આવા પરિશુદ્ધ ગુણો આપણા જીવનમાં આવશે, તો એ પ્રકારનું બળ મહારાજ સર્વને આપે એ આજના દિવસે પ્રાર્થના કરીએ. આ રીતે પૂજ્ય કોઠારી સ્વામી અને પૂજ્ય પ્રિય સ્વરૂપ સ્વામીનો પણ ખૂબ આભાર કે મને પ્રેમથી આ 1 મહિના માટે કથા કરવાની સેવા આપી. કારણ કે એ લોકો તો ભદ્રામણી પુષ્કળ પ્રમાણમાં કરે છે, પણ મારાથી ભદ્રામણી જવાતું નથી, તો આપણે અહીં બેઠા પણ આ કથાનો લાભ મને આપ્યો, તો બે સંતોનો પણ ખૂબ આભાર અને તમે બધાએ ખૂબ સારી રીતે કથા સાંભળી એ બદલ તમારો ખૂબ આભાર. આવી રીતે આપણા બધાના જીવનની અંદર આ નવ દિવસ નવ પ્રકારની જે ભક્તિ છે એ બધાના જીવનમાં ચરિત્રાર્થ થાય.